નમસ્કાર, મારું નામ વિપુલ કાછડિયા છે. મારી કંપનીનું નામ વિપુલ HVAC સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ છે. સિન્સ 2000થી અમે આ ફિલ્ડમાં છીએ. અમારી બ્રાન્ચ સુરત, અંકલેશ્વર, ભરૂચ, બરોડા, અમદાવાદ, રાજકોટ, વાપી છે. મલ્ટી બ્રાન્ડ શોરૂમ છે અમારા. અમે ઓથોરાઇઝ ડીલર બ્લુ સ્ટાર, ડાઇકિન, સેમસંગ, તોશિબા, કેરિયર, ઓ જનરલ, વોલ્ટાસ, શાર્પ. અમે વિન્ડો એસી, સ્પ્લિટ એસી, કેસેટ એસી, ડક્ટેબલ, પેકેજ, VRF, ચિલર, HU, વેન્ટિલેશન સિસ્ટમ 1 ટનથી લઈને 1000 ટન સુધીનું વર્ક કરીએ છીએ. હોસ્પિટલ, ફાર્માસ્યુટિકલ, મોલ, સિનેમા, બંગલોઝ, ફ્લેટ, રેસિડેન્શિયલ, પ્રોજેક્ટ, ઓફિસ, ઓલ વર્ક. અમે સેલ્સ એન્ડ સર્વિસ વર્ક કરીએ છીએ. સ્પ્લિટ એસીની સર્વિસ કરીએ, VRF, ચિલર, HU, એવરીથિંગ ઇઝ ઓલ એર કન્ડિશનિંગ સિસ્ટમ, સેલ્સ એન્ડ સર્વિસ વર્ક. થેન્ક યુ. નમસ્કાર.